फ्रेंड्स केम छो बधा तमारुं खूब खूब स्वागत है मारा चेनल में। आज आपणे बनावीशुं उनाळानी गरमीथी बचवा माटे के पछी लूथी बचवा माटे एकदम टेस्टी एवं चटपटू केरीनुं कचुंबर। तो आ कचुंबर खूब ज टेस्टी बने छे, जमवाना स्वादने वधारी देशे एवुं आ कचुंबर बने छे। तो फ्रेंड्स बनावीने जरूरथी ट्राय करजो। एनाथी पहेला विडियोने लाइक जरूरथी करी देजो। तो फ्रेंड्स अहींया मैं काची केरी लई लीधी छे अने काची केरीने पहेला तो मैं धोई लीधी छे अने धोया बाद तेना आपणे कटका करी लेवाना छे। तो अहींया काची केरीनी छाल बिल्कुल नथी उतारवानी, एमने एम आज आपणे तेनुं सलाड बनावीशुं के पछी कचुंबर बनावीशुं। तो तेने आपणे एक बाउल में ट्रांसफर करी दईशुं अने त्यारबाद आपणे अहींया डूंगळीने पण बारीक बारीक कट करी लेवानी छे। जो तमे आ प्रोसेस चॉपर में करो तो पण करी शको छो, तो थोड़ी स्पीड थशे। अने जो चॉपरनुं न भावतुं होय कचुंबर तो तमे आवी रीतना पण हाथनी कटिंग करी शको छो। त्यारबाद आपणे अहींया एड करी देवाना छे धाणा। લીલા ધાણા એડ કર્યા બાદ આપણે અહીંયા અડધી ચમચી જેટલું એડ કરવાનું છે કાશ્મીરી લાલ મરચું। અહીંયા તમે તીખું લાલ મરચું પણ એડ કરી શકો છો અને લીલું મરચું પણ એડ કરી શકો છો, મેં અહીંયા નથી કર્યું। ત્યારબાદ અડધી ચમચી જેટલો ધાણાનો પાવડર એડ કરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે અહીંયા એડ કરીશું અડધી ચમચી જેટલી ખાંડ। તો ખાંડથી આ કચુંબરનું ખૂબ જ સારું એવું ટેસ્ટ આવે છે અને ચટપટું બનાવવા માટે 1/4 લીંબુના ટુકડાને આપણે અહીંયા નીચોવી દેવાનું છે। તો તેનાથી આ કચુંબર ખૂબ જ ટેસ્ટી બનશે, ચટપટું બનશે અને આ કચુંબરને તમે જ્યારે જમવા બેસો ત્યારે જ કટ કરીને રાખવાનું છે, નહીંતર એ પાણી છોડશે અને જો તેલ નાખશો તો પાણી બહુ ઓછું છોડશે। તો તમે 10-15 મિનિટ પહેલાં બનાવીને રાખી દેશો તો કંઈ જ વાંધો નહીં આવે, બહુ વધારે પાણી નહીં નીકળે। તો અહીંયા આપણે લાસ્ટમાં 1 ચમચી જેટલું શીંગનું તેલ એડ કરી દીધું છે અને તેલ એડ કર્યા બાદ આ કચુંબરને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। તો એકદમ ચટપટું અને જમવાના સ્વાદને ડબલથી ત્રબલ કરી દે એવું કેરીનું સિઝનનું આપણું કચુંબર બનીને બિલકુલ રેડી છે ફ્રેન્ડ્સ। તો તેને આપણે ડીશમાં સર્વ કરી દઈશું। વિડીયો કેવો લાગ્યો છે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો। વિડીયો કોઈ પણ કારણસર ગમ્યો હોય તો પ્લીઝ ગાઈઝ વિડીયોને લાઇક શેર ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો આવા જ નવા નવા વિડીયોઝ જોવા માટે। ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી રેસિપી સાથે। ત્યાં સુધી આવજો બધા।